તમે ભવિષ્ય માટે તૈયાર CNBC બજારના ઇબિક્સ કેશ સ્ટુડિયોમાં પ્રવેશી રહ્યા છો. નમસ્કાર, CNBC બજારના ઇબિક્સ કેશ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું નિશા અને મારી સાથે આજે મારા સહયોગી વિક્રમ પાઠક પણ જોડાયા છે અને માર્કેટની ચર્ચામાં આજે આપણી સાથે જોડાવાના છે ક્યાં ચોકસીના દેવેન ચોકસી. દેવેનજી, સ્વાગત છે આપનું. તો હાલમાં આ સપ્તાહ આપણા માટે એટલા માટે મહત્વનો છે કારણ કે તમે જો ઘણા બધા ડેટા આવવાના છે. ગ્લોબલી તો આપણે અત્યારે યુએસના એક હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા જોયા, ચાઇનાના અમુક ડેટા જોયા, આપણે અહીંયા CPI બધા ડેટા આવશે ઇન્ફ્લેશનના. કઈ રીતે મૂલવી રહ્યા છો? કેટલું ખાસ ફોકસ રાખવું જોઈએ આ ડેટા ઉપર? ગુડ મોર્નિંગ નિશા. ઓવરઓલ આઈ થિંક વ્યૂ પોઈન્ટ એવો રહેશે, ઇન્ડિયન ઇકોનોમીની અંદર એ રીતે આપણે એક પછી એક પ્રોગ્રામ્સ ઇમ્પ્લિમેન્ટ થતા જાય છે. રૂરલ ઇકોનોમીથી શરૂઆત કરીએ તો રૂરલ ઇકોનોમીની અંદર જે હાયર ક્રોપ પ્રોડક્શન આપણે લોકો એક્સપેક્ટ કરી રહ્યા છે આફ્ટર ધીસ મોન્સૂન is going to be more than 305 million metric tons in the current year. So this is going to power the entire economy on one side. બીજી તરફ જોઈએ તો ડેટા પોઈન્ટની અંદર કન્સિડર કરીએ તો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ્સ રૂરલ ઇકોનોમીને બેનિફિટ કરી રહ્યા છે પર્ટિક્યુલરલી, those projects are also releasing significant amount of cash in the hands of individuals. So એક મોટું ફેક્ટર ગણી શકાય. બીજી તરફ જોઈએ તો ઇન્ડિયાના ફોરેન એક્સચેન્જ રિઝર્વ્સ જે છે એ લગભગ $642 બિલિયન અત્યારની તારીખમાં કાઉન્ટ થાય છે અને that is also clearing the path for capital account convertibility for some of the global funds to begin with. So all in all put together, I think ઘણા બધા ડેટા પોઈન્ટ્સ એવા છે કે જે સ્ટ્રક્ચરલ ઇન મેકિંગ છે. એને કારણે ઇમ્પેક્ટ જે લોકલ ડેટા પોઈન્ટ્સ પર છે, ઇન્ફ્લેશન છે, ઇન્ટરેસ્ટ રેટ છે, ગ્રોથ રેટ છે, એ બધા પોઈન્ટ પર આઈ થિંક આપણે ઘણા બધા અંશે કદાચ એની ઇમ્પેક્ટ પોઝિટિવ જોવા મળશે. હું પર્સનલી એવું માનીને ચાલુ છે કે વિથ હાયર અમાઉન્ટ ઓફ લિક્વિડિટી ઇન ધી હેન્ડ્સ ઓફ ધી બેંક્સ એન્ડ ઓલ્સો એક બહુ સિગ્નિફિકન્ટ ફેક્ટર છે કારણ કે એના કારણે ઇન્ટરેસ્ટની કોસ્ટ નીચી રહેશે અને ઇન્ટરેસ્ટની કોસ્ટ જો નીચી રહેશે તો કન્ઝમ્પશનને એક જાતનો વેગ મળશે, ઇન્ડસ્ટ્રીને પણ એક જાતનો વેગ મળશે. So from that perspective too, I feel that whatever the data points which you are referring to, whether it is inflation or interest rates, my reading says that Indian economy the news is favorable. I think we are likely to see relatively higher amount of growth thrust coming in from the data points which we are talking about. દેવેનજી, એક પાસું સાથે આ ગ્લોબલ માર્કેટ્સની વાત થઈ રહી છે તો એ સમજવા માંગીશું કે જે પ્રમાણે આપણે ડેટા પોઈન્ટને બદલાતા જોઈ રહ્યા છે, એટલે પોઝિટિવ સાઈડ ઉપર સુધરતા જોઈ રહ્યા છે, એને જોતા જે સ્ટિમ્યુલસ અત્યારે મોટાભાગના સેન્ટ્રલ બેન્ક્સે આપેલા છે, હવે એમાં આપણે ECB તરફથી વાત કરીએ, આપણા એશિયન કન્ટ્રીઝની વાત કરીએ કે પછી અમેરિકન બજારોની વાત કરીએ, આ બધા તરફથી જે સ્ટિમ્યુલસીસ આપવામાં આવ્યા છે એ હવે ધીમે ધીમે કબ થવા માટેની સંભાવનાઓને આપણે કેવી રીતના જોવી જોઈએ? એ કદાચ ચાલુ વર્ષમાં તો થવાની શક્યતા ઓછી છે કે હવે એ FY22 જ આપણને શરૂઆત થતું દેખાશે? સો દરેક ઇકોનોમીની અંદર આઈ થિંક એક ફેઝ આવે કે જેની અંદર આઈ થિંક થોડું ઘણું મોનેટરી પોલિસીનો રોલ વિટનેસ કરી શકે. આપણે અત્યારના જે છેલ્લા પેન્ડેમિક સિચ્યુએશન આવ્યા પછી જે ગ્લોબલ ઇકોનોમીની અંદર લિક્વિડિટી આપીને મોનેટરી પોલિસીઝને એ લોકો બિનાઇન રાખવી પડી, એ જ પોઈન્ટ ઓફ વ્યૂથી જોવા જઈએ તો કદાચ હવે પછીના સમયની અંદર લિક્વિડિટી ઇન્ટેક્ટ રહેશે, પરંતુ નવું સ્ટિમ્યુલસ કદાચ સેન્ટ્રલ બેંક હમણાં ટાઈમિંગ બ્રેક મારી રહ્યા છે. હવે એ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો પણ આઈ થિંક ઇકોનોમીની અંદર, ગ્લોબલ ઇકોનોમીની અંદર લિક્વિડિટીની સિચ્યુએશન સરપ્લસ રહેવાની છે. લેટ્સ લુક એટ આઈ થિંક સમ ડેટા પોઈન્ટ. $120 ટ્રિલિયન માર્કેટ કેપિટલાઇઝેશન છે, લગભગ $84-85 ટ્રિલિયન GDP છે ગ્લોબલ ઇકોનોમીની વાત કરીએ, અને એની સાથે જોવા જઈએ તો લગભગ $13 ટ્રિલિયન સ્ટિમ્યુલસ ઓલરેડી ઇકોનોમીઝની અંદર ઇન્ફ્યુઝ કરવામાં આવ્યું છે અને એને તમે લેવરેજ ગણીને ચાલો તો 1:1 નો લેવરેજ પણ પકડો તો લગભગ ક્લોઝ ટુ $25-26 ટ્રિલિયન લિક્વિડિટી સિસ્ટમની અંદર ઓલરેડી એડ થઈ છે. Now with this kind of liquidity into the system, it is very hard to think કે અહીંયા આગળથી લિક્વિડિટી કોઈ કારણસર વિડ્રો થવાની ચાલુ થાય. On the contrary, I would think that liquidity slowly and gradually gets absorbed into the system. New generation of businesses would take birth into the system. પછી એ 5G રિલેટેડ ડેવલપમેન્ટને કારણે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ ડેવલપમેન્ટને કારણે કે
એ બંનેના કોમ્પ્લિમેન્ટરી નેચર ઓફ ગ્રોથને કારણે હોય, પણ દરેક ઇકોનોમીની અંદર આઈ થિંક નવા ડેવલપમેન્ટ્સ આવી રહ્યા છે. So from a point of view of looking at the growth, my point of view is that this liquidity is going to be a boon, and this liquidity is also going to be a boon for even generation of employment, because new skill sets are required to be created. So edutech છે એને પણ I think અહીંયાથી એક trust મળી રહ્યો છે. My whole point is that I think overall liquidity ને કારણે global market ની અંદર કોઈ major changes આવે એવા ફેક્ટર અત્યારે તરીકમાં નથી ડેવલપ થતા. On the contrary, I would consider કે જેટલી liquidity ઇન્ક્રીઝ કરવામાં આવી છે એ સિસ્ટમ એબ્સોર્બ થાય અને એના થકી જે સબસિક્વન્ટ ગ્રોથ આવશે, that growth would be a very solid growth on the strong foundation. આની સાથે એક બીજો હું થોડું ડેવલપમેન્ટ આમાં એડ કરવા માંગીશ દેવેનજી. અત્યારે જે પોલિટિકલી જે બધા બદલાવ થઈ રહ્યા છે, આપણે જોયું કે 3 રાજ્યોમાં સીએમ બદલાતા દેખાઈ રહ્યા છે, અને ગુજરાત આપણા માટે એટલું જ મહત્વનું છે કારોબારી દ્રષ્ટિએ. માર્કેટ એને કઈ રીતે વોચ કરી રહ્યું છે, કારણ કે નવા સીએમ આવે પછી પદભાર સંભાળે ને પછી કાર્યકાળ આગળ વધારે, કેટલી જવાબદારી હોય છે અને શું એક્સપેક્ટેશન માર્કેટ રાખે છે? So I think એક ઇમ્પોર્ટન્ટ ઓબ્ઝર્વેશન મારા તરફથી આ સબ્જેક્ટમાં કે જે એક્સપિરિયન્સ મિનિસ્ટરો છે એને મિડ પીરિયડની અંદર ચેન્જ કરી અને આઈ થિંક જે નવા મિનિસ્ટર્સ છે તે લોકોને લાવવામાં આવ્યા છે. જે નવા મિનિસ્ટરો આવ્યા છે, ઇવન ધ સેન્ટરમાં જુઓ અથવા ઇવન સ્ટેટ લેવલ પર પણ જુઓ, તો દે આર એકચ્યુઅલી આઈ થિંક બેટર ક્વોલિફાઈડ પીપલ. સો એક આઈ થિંક સૌથી પહેલો પોઈન્ટ આપણે બુટ અપ કરીએ. બીજું, ગવર્મેન્ટ સજાગ છે કે સેકન્ડ લાઇન ઓફ મેનેજમેન્ટ તૈયાર કરવી પડે ઇકોનોમીને ચલાવવી હોય, દેશને ચલાવવો હોય તો એ પણ આઈ થિંક આની અંદર ફૂલફિલ થાય છે. બીજો પોઈન્ટ એક જોઈએ તો જે એક્ઝિસ્ટિંગ મેચ્યોર્ડ મિનિસ્ટર્સ છે, જે લોકોએ આઈ થિંક એક ટર્મ 5 વર્ષની પૂરી કરી છે, એ મિનિસ્ટર્સને નવા ઇલેક્શન્સ હવે આવનારા 3 વર્ષની અંદર આઈ થિંક વી આર ગોઈંગ ટુ સી વન આફ્ટર અનધર સ્ટેટ, અને આઈ થિંક ફાઇનલી સેન્ટરના ઇલેક્શન્સ આવશે. તો એ ઇલેક્શનને લડવા માટે I think simultaneously you require to put in experienced people on the ground. એ બી ગવર્મેન્ટ આઈ થિંક સાયમલ્ટેનિયસલી તૈયારી કરી રહી છે. સો આઈ થિંક ઓલ ઇન ઓલ પુટ ટુગેધર મારું પોતાને કેવું માનવું છે કે ઇકોનોમીની દ્રષ્ટિએ જોવા જઈએ, સેકન્ડ લાઇન ઓફ મેનેજમેન્ટ સ્ટ્રેન્થન થઈ, એક્સપિરિયન્સ મિનિસ્ટરને એડિશનલ રોલ મળો વોટર્સ સુધી પહોંચવા માટેનો, અને ઓવરઓલ આઈ થિંક જે ઇકોનોમીમાં ગ્રોથ આવી રહ્યો છે એને કેવી રીતે આવનારા વર્ષોમાં આગળ લઈ જવો એને માટેનો ગવર્મેન્ટનો જે એપ્રોચ છે એ એપ્રોચ આઈ થિંક ડેફિનેટલી આઈ થિંક વેરી સેટિસ્ફેક્ટરી એપ્રોચ. ઇનફેક્ટ આઈ થિંક ધ સ્ટાઇલ ઓફ ધીસ પર્ટિક્યુલર એપ્રોચ ઇઝ નથિંગ શોર્ટ ઓફ કોર્પોરેટ વે ઓફ વર્કિંગ. એ રીતે આપણે કોર્પોરેટ સેક્ટરની અંદર આ ટાઈપના બદલાવ જોતા રહ્યા છે મેનેજમેન્ટ પોઝિશનની અંદર, એ જ વસ્તુ આઈ થિંક ગવર્મેન્ટ કન્ટ્રી લેવલ પર કરી રહી છે. સો મારા હિસાબે આઈ થિંક ઇટ ઇઝ અ વેરી પ્રોમિસિંગ મૂવ that I think they are creating a second line of management, અને એને કારણે આઈ થિંક દેશની ઇકોનોમી માટે સારા ન્યૂઝ મળશે એવું મારું માનવું છે. પ્લસ દે આર પુટિંગ ઇન ક્વોલિફાઈડ પીપલ, દે આર નોટ નેસેસરી પોલિટિશિયન્સ. ધ પીપલ, ધ ન્યૂ મિનિસ્ટર્સ જે લોકો આવી રહ્યા છે એ લોકો એક બિઝનેસ બેકગ્રાઉન્ડમાંથી કે એક પ્રોફેશનલ બેકગ્રાઉન્ડમાંથી આવી રહ્યા છે, અને આઈ થિંક દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ ધ ગ્રોથ ઇન ધ ઇકોનોમી. સો આઈ વુડ કન્સિડર માર્કેટ ઇઝ ટેકિંગ ઇટ વેરી પોઝિટિવ. સર, ડોમેસ્ટિક ફ્રન્ટ ઉપરના હવે અત્યારે આપણે જે ક્યુઝ જોઈ રહ્યા છે, આપણે ઇન્ડાઇસીસના એક લાઈફાઈ લેવલ ઉપર કન્ટિન્યુઅસ આગળ વધતા જોઈએ, અને ઘણા નાના સમયની અંદર આપણે ટૂંકા સમયની અંદર જુઓ તો નિફ્ટી આપણે જોઈએ તો એ 16,000ના સ્તરને કુદાવીને 17,000ની ઉપર અત્યારે આપણે કારોબાર કરતી દેખાઈ રહી છે. પણ આ બધાની વચ્ચે સર્ટેન કેટલાક વર્ટિકલ્સ છે, સેગમેન્ટ છે કે જે હજુ આપણને પ્રોફિટ ટેકિંગ તરફ હવે આગળ વધતા દેખાયા છે. ઇન ટર્મ્સ ઓફ મેટલ, ઇન ટર્મ્સ ઓફ આઈટી કાઉન્ટર્સ જુઓ, અહીંયા આપણને થોડું પ્રોફિટ ટેકિંગ હવે આવતું દેખાયું છે સ્ટોક સ્પેસિફિક. ઇન્ડેક્સ હજુ ઉપર જ છે, પણ સ્ટોક સ્પેસિફિક જે પ્રોફિટ બુકિંગ આવી રહ્યા છે એમાં આપને લાગે છે કે બાય એન્ડ ડિપ્સની ઓપોર્ચ્યુનિટીઝ બની રહી છે હજુ પણ મેટલ અને આઈટી સેગમેન્ટની અંદર? વ્યૂ માર્કેટ માટે એક્સ્ટ્રીમલી પોઝિટિવ છે, અને આઈ થિંક જેના કારણો આપણે ચર્ચા પણ કરી છે. મેટલ, આઈટી, ફાર્મા, કેમિકલ, ઇન્ક્લુડિંગ આઈ થિંક ઓટો, બેન્કિંગ, અને વિધિન બેન્કિંગની અંદર પણ જે ઇન્સ્યોરન્સ અથવા હાઉસિંગ ફાઇનાન્સની જે સ્પેસ છે એ દરેક જગ્યાએ મારા હિસાબે આવનારા સમયની અંદર એક આપણે મેજર ગ્રોથ જોઈ રહ્યા છે. ડિમાન્ડ સિનેરિયો રિમેન્સ એક્સ્ટ્રીમલી સોલિડ, એક્સ્ટ્રીમલી સ્ટ્રોંગ,
તો આઈ થિંક એ પોઈન્ટ ઓફ વ્યૂથી પણ જોવા જઈએ તો મેટલ અને આઈટી પર્ટિક્યુલરલી તમે જે મેન્શન કર્યા એ બંનેની અંદર આઈ થિંક ગ્રોથ સારો દેખાય છે. નાઉ એવરી આ બુલ માર્કેટના એક ટિપિકલ કેરેક્ટરિસ્ટિક એવી પણ છે કે દરેક સ્ટેજની અંદર સેક્ટર રોટેટ થતા હોય છે અને આઈ થિંક એ જરૂરી પણ છે, કારણ કે કોઈ પણ એક સેક્ટર યુનિલેટરલી વન ડિરેક્શનમાં ચાલે તો એની અંદર આઈ થિંક વેલ્યુએશન એક્સપેન્સિવ થવાના ચાન્સીસ રહેતા હોય છે. જે રીતે અત્યારે ઓટો અને બેન્કિંગની અંદર કરેક્શનને કારણે આ બંને ક્ષેત્રની અંદર અત્યારે દરેકમાં વેલ્યુએશન્સ આર બિકમિંગ એટ્રેક્ટિવ. એ જ રીતે એક સમયે સ્ટીલ, એક સમયે આઈટીની અંદર વેલ્યુએશન્સ વેર એટ્રેક્ટિવ. તો મારું એવું માનવું છે કે જો થોડો ઘણો પ્રોફિટ ટેકિંગ આઈટી અથવા સ્ટીલમાં આવે તો આઈ થિંક ધ સબસિક્વન્ટલી યુ વિલ ફાઇન્ડ ધ બાઇંગ ઇમર્જિંગ ઇન સેક્ટર્સ લાઇક ઓટો, બેન્કિંગ, ફાઇનાન્સ, એ ટાઈપના સેક્ટરની અંદર આઈ થિંક થોડી વધારે આવી શકે. સો રોટેશન ઇઝ ગોઈંગ ટુ બી અ રિયાલિટી. You have to be alert about the traders particularly will have to be alert about selecting the winning sectors, I think, which are having the potential for growth in the next stage. ત્યારે જ હવે ફેસ્ટિવલ સિઝન છે, પણ તમે કઈ રીતે ડિમાન્ડ સિનારીઓને મૂલવી રહ્યા છો? કારણ કે વ્હાઇટ ગુડ્સ હોય કે રિટેલ સેગમેન્ટ હોય, ત્યાં ખરેખર એટલી રિકવરી આવશે? So demand scenario remains extremely strong. I think masses in general, they want to consume. અને આઈ થિંક આપણે જોઈ રહ્યા છે, સપોઝ આજની તારીખમાં ફેસ્ટિવ સિઝનમાં ઓટો કારના શોરૂમમાં આઈ થિંક તમે જુઓ તો ફૂટફોલ ઇઝ વેરી વેરી હાઈ. જ્યારથી અનલોકિંગ ચાલુ થયું છે ત્યારથી ફૂટફોલ હેઝ સ્ટાર્ટેડ ઇન્ક્રીઝિંગ ઇન મોલ્સ ઓલ્સો. ફૂટફોલ હેઝ બીન આઈ થિંક ઓર ધી ઓર્ડર્સ હેવ બીન હાયર. આઈ થિંક મંથલી એવરેજ યુઝર્સ જે કહેતા હોઈએ એ આઈ થિંક ઓનલાઈન કોમર્સ, e-commerce business in there have been, I think, on a higher side. Even companies like Indigo, they are reporting higher amount of capacity utilization. लगभग 50% ઉપર એ લોકોનો માર્કેટ શેર છે. They are reporting higher amount of capacity utilization for their seats in the aircraft. All the hotels are unilaterally saying that એ લોકોને ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બરના પીરિયડની અંદર significant amount of booking મળ્યા છે. So in my viewpoint, I think the situation is turning extremely comfortable in this third wave, which is basically, I think, not proving as fatal as it was in the second wave. So from that perspective, I would think that situation looks extremely comfortable going forward for the economy in general, and I think individual companies in particular. So I remain selectively optimistic about various sectors. They're relatively optimistic about, I think, various possibilities in different businesses. સર, તમે બેન્કિંગ સેક્ટરની જે વાત કરી એમાં ખાસ કરીને હું એક પર્સપેક્ટિવ આપનો એનબીએફસીઝ માટે સમજવા માંગીશ. અહીંયા આપણે શું લાગે છે, કારણ કે કોસ્ટ ઓફ ફંડિંગ આપણે આ બધા વર્ટિકલ ઉપર સારા એવા નીચે આવતા જોયા છે, પણ સામે જે ક્રેડિટ ગ્રોથ છે એ આપણને આવતો નથી દેખાયો. તો એ ફ્રન્ટને આપ સર કેવી રીતના જોઈ રહ્યા છો? એનબીએફસીની અંદર સ્પેસિફિકલી જે કન્ઝ્યુમર ફાઇનાન્સિંગ સાથે જોડાયેલી કંપનીઝ અને જે હાઉસિંગ ફાઇનાન્સ સાથે જોડાયેલી કંપનીઝ છે એને આપણે કેવી રીતના રીડ કરી શકીએ? So I think એક તરફ ઇન્ડિવિજ્યુઅલ એટલે રિટેલ લેન્ડિંગ છે અને બીજી તરફ ઇન્સ્ટિટ્યુશનલ લેન્ડિંગ છે. જે મેજર ગ્રોથ રેટ અફેક્ટ થયો છે એ ઇન્સ્ટિટ્યુશન અથવા કોર્પોરેટ સેક્ટરના લેન્ડિંગમાં અફેક્ટ થયો છે. એનું એક વન ઓફ ધ રીઝન ઇઝ કે આજે અવેલેબિલિટી ઓફ સ્ટ્રક્ચર્ડ ફાઇનાન્સ ઇઝ ધેર. આજે ઇન્વેસ્ટર ડાયરેક્ટલી ડેટની અંદર પૈસા કંપનીઓને આપતો થયો છે. પહેલા એક એવું હતું કે આપણે બેંક પાસે હંમેશા જવું પડતું હતું. આઈ થિંક ટુડે ઇટ ઇઝ નોટ અ સિચ્યુએશન. Today, there are plenty of debt funds which have come up, I think, who are directly investing into the companies straight away. Similarly, I think the government નું અને આરબીઆઈ નું જે એક વલણ છે કે કોર્પોરેટ ક્ષેત્રના ડેટ માટે they are creating a secondary debt market platform. તો એ પણ મારા હિસાબે આઈ થિંક એક્સ્ટ્રીમલી પોઝિટિવ મૂવ છે. હું એવું માનીને ચાલુ છું કે જે રિટેલ ક્રેડિટ છે તે હજુ બી બેંક અને એનબીએફસી થકી આઈ થિંક સિસ્ટમેટિકલી અપાતી રહેશે. પરંતુ જે કોર્પોરેટ ક્રેડિટનો ગ્રોથ જે છે એમાં ખ્યાલથી સ્ટ્રક્ચર્ડ ફાઇનાન્શિયલ પ્રોડક્ટ થકી વધારે આવશે. સો વીલ હેવ ટુ બી કીપિંગ ધીસ કાઇન્ડ ઓફ આઈડિયાઝ ઇન ફ્રન્ટ ઓફ અસ વાઇલ લુકિંગ એટ ધી ક્રેડિટ ગ્રોથ. એનો બીજો પણ અર્થ કેવો થાય છે કે બેંકો અને એનબીએફસી માટે કદાચ આવનારા સમયની અંદર એ લોકોએ કોમ્પિટિટિવ થવું પડશે ફ્રોમ ધ પોઈન્ટ ઓફ વ્યૂ ઓફ પ્રોવાઇડિંગ ફંડ્સ ટુ ધી બોરોવર. અને એ પોઈન્ટ ઓફ વ્યૂ કન્સિડર કરીએ તો જે કંપનીઓ પાસે ડિપોઝિટ મોબિલાઇઝ કરવાની કેપેસિટી સારી થઈ છે અથવા જે કંપનીઓ બેંકમાં પર્ટિક્યુલરલી જેની પાસે કાસા રેશિયો સ્ટ્રોંગ છે એવી ટાઈપની બેંકો માટે
પોતાની લાયબિલિટી સાઇડની કોસ્ટ ઓછી હોવાને કારણે લેન્ડિંગ કરવાની એબિલિટી વધારે સારી રહેશે. જ્યારે આઈ થિંક બીજી બધી અમુક બેંકો છે જે લોકો ક્રેડિટ ગ્રોથ માટે સ્ટ્રગલ કરી રહી છે, એ લોકોની લાયબિલિટી સાઇડ ઇઝ નોટ એઝ કોમ્પિટિટિવ એઝ આઈ થિંક ઇટ શુડ બી. So they will have really tough time એવું મારું માનવું છે. So if the real competition is happening into the banking space, I think generalize કરવા કરતા ઇન્ડિવિજ્યુઅલ બેંકો અથવા એનબીએફસીઝમાં કઈ કઈ જગ્યાએ ગ્રોથ આવી રહ્યા છે એના પર આપણે ફોકસ કરવું જોઈએ. આઈ થિંક મારા ખ્યાલથી જે એનબીએફસી અને કોર્પોરેટ બેંકમાં કોસ્ટ ઓફ ફંડ નીચા ભાવના હશે તે લોકોને માટે આઈ થિંક બિઝનેસ આવનારા સમય માટે પણ સ્ટ્રોંગ રહેશે એવું મારું માનવું છે. ત્યારે જ દેવેન સર, તમે અત્યારે ટુરિઝમ અને હોસ્પિટાલિટી સેગમેન્ટને કઈ રીતે મૂલવી રહ્યા છો? કારણ કે હાલના ડેટા કહી રહ્યા છે કે લોકો ખાસા એવા ટ્રાવેલ કરી રહ્યા છે અને તમે જુઓ તો જે રીતે પરફોર્મન્સ હોવું જોઈએ, ખાસ કરીને એવિએશન કંપનીઝનું એવું નથી જોવા મળી રહ્યું. કારણ કે તમે જોવા જાઓ તો ફ્યુલ પ્રાઇઝીસ પણ નીચે છે અને ફૂટફોલ પણ વધી રહ્યા છે, ટ્રાવેલર્સ વધી રહ્યા છે. તો આ સેગમેન્ટને નફો થવો જોઈએ અને હવે તો નવા કહી શકાય કોમ્પિટિટર આવવાની પણ તૈયારી અહીંયા દેખાઈ રહી છે. આઈ થિંક ઓલ ઇન ઓલ ડિમાન્ડ સિનારીઓ બહુ સ્ટ્રોંગ રહેશે, એમાં કોઈ ડાઉટ નથી. પછી એ મલ્ટીપ્લેક્સર્સ હોય કે એવિએશન સિસ્ટમ્સ હોય કે પછી રિટેલ બિઝનેસીસ હોય, ડિમાન્ડ સિનારીઓ ઇઝ રિમેનિંગ એક્સ્ટ્રીમલી સ્ટ્રોંગ એન્ડ વેરી વેરી કન્વિન્સિંગ. મારા પોતાનું એક માનવું એવું છે કે કદાચ આ ડિમાન્ડ સિનારીઓને પૂરેપૂરો રિફ્લેક્ટ થવા માટે અમુક ક્વાર્ટર્સ આપવા પડશે. ઓવરઓલ પાછલા ક્વાર્ટર કરતા અત્યારની તારીખમાં ગ્રોથ સારો થઈ રહ્યો છે અને ઘણા બિઝનેસીસ કન્ફર્મ કરી રહ્યા છે કે એ લોકોના પ્રી કોવિડ લેવલના ગ્રોથ રેટ્સ એ લોકો જોઈ રહ્યા છે ફરીથી. સો આઈ થિંક પછી એની અંદર હોસ્પિટાલિટી ક્ષેત્ર હોય કે એવિએશનને તમે ઇન્ક્લુડ કરતા હો કે પછી ટ્રાવેલિંગ ટુરિઝમને ઇન્ક્લુડ કરતા હો, એ દરેક ક્ષેત્રની અંદર આઈ થિંક ઓવરઓલ કસ્ટમર પાર્ટિસિપેશન ઇઝ ઇન્ક્રીઝિંગ and as a result of which the companies are also experiencing higher amount of business in the current period. જે મારું માનવું છે કે ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બરના જે 3 મહિના છે એની અંદર ખરેખર પીક લેવલ પર હશે. વન ઇઝ બીકોઝ ઓફ આઈ થિંક ધી હાયર અમાઉન્ટ ઓફ ફેસ્ટિવ સિઝનને કારણે પણ એક પાર્ટિસિપેશન વધુ. બીજું મેરેજ સિઝન જે ગયા વર્ષે પોસ્ટપોન થઈને આ વર્ષે થઈ રહી છે, તે મેરેજ સિઝનને કારણે પણ આઈ થિંક આખી હોસ્પિટાલિટી ઇન્ડસ્ટ્રી is likely to see a larger part of the growth. So I think you can really count October to December as a booming period for this sector as a whole. ઓકે, તો આ એક પર્સપેક્ટિવ છે. એની સાથે સર માર્કેટનો એક મૂડ અને માહોલ અત્યારે આપણને જે થોડોક પોઝિટિવ સાઈડ ઉપરનો સારો એવો સ્ટ્રોંગ રીતના બનતો દેખાયો છે. એમાં હવે ઇન્ફ્રા અને સિમેન્ટ સાથે જોડાયેલી કંપનીઝ છે અને પ્રાઇમરી આપણે જોઈએ તો એક્શન જે છે તે રિયલ એસ્ટેટ સ્ટોક્સ કરતાં પણ વધારે સિમેન્ટમાં વધારે દેખાઈ ચૂક્યું છે. તો આપનો મત આ ઇન્ફ્રા, રિયલ એસ્ટેટમાં ખાસ કરીને જે રેસિડેન્શિયલ હાઉસિંગ સાથે જોડાયેલા છે એવા અને સિમેન્ટ કંપનીઝ ઉપર કેવી રીતના રાખવો જોઈએ? તો આખું ક્ષેત્ર સેક્ટર પોઈન્ટ ઓફ વ્યૂ આપણે વિચાર કરીએ તો આઈ થિંક પોઝિટિવ છે. અગેન આઈ થિંક ધ ડિમાન્ડ સિનારીઓ પર આપણે ફોકસ કરીએ. હાઉસિંગ સેક્ટરની અંદર લગભગ 6.5-7% વચ્ચે લોન મળે અને એની સામે એમ્પ્લોઈઝના પે હાઇક પણ સાથે સાથે જોઈ રહ્યા છે આપણે. ઓબ્વિયસલી ડિસ્પોઝેબલ સરપ્લસ લોકોના હાથમાં વધતું જાય, એની ઈએમઆઈ પે કરવાની કેપેસિટી ઇમ્પ્રૂવ થતી જાય, તો મારા ખ્યાલથી ડિમાન્ડ સિનારીઓ તો ડેફિનેટલી સ્ટ્રોંગ રહેશે. બીજી તરફ ગવર્મેન્ટે જે એફર્ટ લીધા છે એની અંદર રિયલ એસ્ટેટના પ્રાઇસીસ બહુ સિસ્ટમેટિકલી મૂવ થઈ રહ્યા છે. એ લોકો પહેલાનો સમય એવો હતો કે રિયલ એસ્ટેટ અનઅફોર્ડેબલ હતું, આજની તારીખની અંદર રિયલ એસ્ટેટ ઇઝ નોટ અનઅફોર્ડેબલ. તો એ પોઈન્ટ ઓફ વ્યૂથી બી ધ્યાન રાખીએ તો મારા ખ્યાલથી આઈ થિંક ઓવરઓલ બાઇંગ કેપેસિટી લોકોની જે છે રિયલ એસ્ટેટ તરફ, પછી એફોર્ડેબલ હાઉસિંગ હોય કે પછી એકચ્યુઅલ અર્બન હાઉસિંગ હોય, એની અંદર બાઇંગ કેપેસિટી હેઝ સ્ટાર્ટેડ રિમેનિંગ, ડિમાન્ડ સિનારીઓ ઇઝ રિમેનિંગ આઈ થિંક સ્ટ્રોંગ. તમે એ ફેક્ટરને ધ્યાનમાં રાખો તો એની સાથે જે એલાઇડ ઇન્ડસ્ટ્રીઝ છે, હાઉસિંગ ફાઇનાન્સની આપણે વાત કરી, કન્સ્ટ્રક્શન રિલેટેડ કંપનીઝ છે, જે રિયલ એસ્ટેટને સપોર્ટ કરનારા જે લગભગ 250 જેટલા ડિફરન્ટ બિઝનેસીસ છે, એ બધા બિઝનેસીસની અંદર એકંદરે મારું એવું માનવું છે કે સિચ્યુએશન વિલ રિમેન એક્સ્ટ્રીમલી પોઝિટિવ, એક્સ્ટ્રીમલી સ્ટ્રોંગ. અને બીકોઝ ધીસ સિચ્યુએશન રિમેન સ્ટ્રોંગ, I think overall selective companies within this particular numbers, I think 250 જેટલી આપણે વાત કરીએ છીએ, but selective companies definitely within those subsectors, they will do well in coming period. So the focus should be on buying into some good quality businesses and stay invested.
મેં પહેલા બી કીધું એ પ્રમાણે હાઉસિંગ ફાઇનાન્સની અંદર 20 થી 25% CAGR ગ્રોથ દેખાય છે. તો જે લોકોને પોતાના SIP ફંડ્સ એની અંદર રોકવા હોય એને માટે હાઉસિંગ ફાઇનાન્સ બિઝનેસ કમ્પેરેટિવલી વધારે સેફ છે એવું મારું માનવું છે. ત્યારે દેવેનજી, હાલમાં તમે જુઓ જે ટ્રેડિંગ આપણને જોવા મળ્યું છે એ ખાસ કરીને મિડકેપમાં વધુ એક્ટિવ ટ્રેડ જોવા મળ્યા છે. રાધર તમે બેંક નિફ્ટી જુઓ કે નિફ્ટી જુઓ, પણ મિડકેપમાં પણ સિલેક્શન બહુ જ અઘરું થઈ જતું હોય છે, કારણ કે ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ અને સેક્ટર્સનો એક મિક્સ ત્યાં જોવા મળે છે. ત્યારે તમારી પસંદગી કયા સેક્ટર પર અથવા સેગમેન્ટ પર છે? આઈ થિંક આમ જોવા જઈએ તો માર્કેટની અંદર હવે કોઈ એવા સેક્ટર નથી બચ્યા કે જે કોઈ નિગ્લેક્ટ થયા હોય, પરંતુ આઈ થિંક મારો વ્યૂ પોઈન્ટ એવો છે કે જે એરિયામાં ગ્રોથ પોટેન્શિયલ મોટી દેખાય છે અને જે અત્યારની તારીખમાં કરન્ટલી નિગ્લેક્ટેડ વેલ્યુએશન સાથે ટ્રેડ થઈ રહ્યા છે, એની અંદર તમે ઓટો અને ઓટો એન્સિલરી ઇન્ક્લુડ કરી શકો. તમે એની અંદર કોર્પોરેટ બેંક્સ, સિલેક્ટ પ્રાઇવેટ સેક્ટરની NBFCs, ઇન્સ્યોરન્સ કંપનીઝ અને આઈ થિંક બીજા ફાઇનાન્શિયલ બિઝનેસીસ, ઇન્સ્ટિટ્યુશન બિઝનેસીસ છે એને તમે ઇન્ક્લુડ કરી શકો. મારું પોતાનું એક એવું કોન્ફિડન્સ સાથે માનવું છે કે આવનારા સમયની અંદર ઇકોનોમીની અંદર કન્ઝમ્પશન વધવાને કારણે જે બિઝનેસીસ કન્ઝમ્પશન સાથે લિંક છે એ દરેક બિઝનેસને અહીં આગળથી એક મોટું થ્રસ્ટ મળે, મોટો ગ્રોથ મળે. દેર આર મેની કંપનીઝ કે જે લોકો FMCG પર્ટિક્યુલર સેક્ટર ગણો અથવા FMEG ગણો, એની અંદર અત્યારની તારીખમાં ફોર વોટ એવર રીઝન સમ કંપનીઝ આર સ્ટીલ અવેલેબલ એટ રિલેટિવલી ઇનએક્સપેન્સિવ ઓર આઈ વુડ સે રિલેટિવલી લેસ એક્સપેન્સિવ વેલ્યુએશન સાથે મળી રહી છે. સો આઈ થિંક એ બી એક ઓપોર્ચ્યુનિટીને ધ્યાનમાં રાખવી જોઈએ. ઓવરઓલ આઈ થિંક મારો એક એવો બીજો બી ઓબ્ઝર્વેશન છે કે મોટે ભાગેના બિઝનેસની અંદર એ લોકો ડેટ ઓછું કરતા જાય છે. દરેક સારી કંપનીમાં ડેટ ઓછું કરતા જાય છે અને આ એક બહુ સારી સાઇન છે, બીકોઝ 2007-8ના પીરિયડની અંદર જ્યારે કંપનીઓ અફેક્ટ થઈ હતી ત્યારે ડેટ પોઝિશન ઇન ધોઝ કંપનીઝ વોઝ સિગ્નિફિકન્ટલી હાયર. ટુડે લાર્જર કંપનીઝ આર બેઝિકલી હેવિંગ લોઅર અમાઉન્ટ ઓફ ડેટ અને મોટી કંપનીઓ ડેટ જલ્દી રીપે કરી રહી છે. તો આઈ થિંક એક બહુ મોટો પોઝિટિવ ફેક્ટર ગણીને ચાલવો જોઈએ. ઇફ આઈ હેવ ટુ સમરાઇઝ આઈ થિંક ધી એન્ટાયર નેરેશન, મારું પોતાનું એક એવું માનવું છે કે જે મોટી કંપનીઓ છે એને માટે કદાચ આવનારો સમય વધારે સારો રહેશે, કારણ કે જ્યારે ડિમાન્ડ સુધરે ત્યારે જેની કેપેસિટી વધારે હોય ફૂલફિલ કરવાની ડિમાન્ડને, એને માટે સમય સારો રહે. જેની પાસે રિસોર્સિસ એડિક્વેટ હોય તે લોકો કોસ્ટ ઓફ પ્રોડક્શન મેનેજ કરી શકે સારી રીતે અને એટ ધ સેમ ટાઈમ આઈ થિંક એટ લોઅર કોસ્ટ માર્કેટમાં પહોંચાડી શકે. સો આઈ થિંક ધીસ આર સમ ઓફ ધ પોઈન્ટ્સ વિચ આઈ એમ વેરી કન્વિન્સ કે અહીંયા આગળથી મોટી કંપનીઓ અહીંયાથી ઘણી મોટી સાઇઝમાં કન્વર્ટ થશે. So might as well look at those companies from the investment point of view. રાઈટ. તો એ સાથે જ દેવેનજી, ઘણો આભાર સર આ સમગ્ર ચર્ચા માટેના માર્કેટના ઇન્સાઇટ્સ અમારા દર્શકો સાથે શેર કરવા માટે. વન્સ અગેન સર, ઘણો આભાર. Thank you so much. તો એ સાથે જ હાલ આ રજૂઆતમાં ખાસ બસ આટલું જ. આગળ અપડેટ માટે આપ જોડાયેલા રહો CNBC બજાર સાથે. હાલ મને નિશાન આપજો રજા. નમસ્કાર.